नमस्कार, आपनी साथे हूं छु विधाता। महत्वना समाचार थी शुरुआत करे। प्रधानमंत्रीना विरोधियों पर वार। हॉकी में जीतना वखाण, नाम लीधा वगर राहुल पर प्रहार करवामां आव्या छे। हॉकी में गोल पर गोल थई रह्या छे। केटलाक युवा लोको सेल्फ गोल करवामां लाग्या छे, केटलाक लोको संसदनुं अपमान करी रह्या छे। तो तीखा वैण प्रधानमंत्रीना विरोधियों पर आ वार। हॉकी में जीतना वखाण करतानी साथे साथे आ खास तीखा वैण वेर्या छे अने विरोधीओने लईने निशान ताक्यू छे। हॉकीमां जीतना वखाण कर्या, आ साथे ज तेमणे नाम लीधा वगर राहुल पर प्रहार कर्या छे। हमारा देश, हमारे युवा भारत के लिए नई सिद्धियां प्राप्त कर रहे हैं। जीत का गोल के बाद गोल कर रहे हैं। तो वहीं देश में कुछ लोग ऐसे भी हैं जो राजनीतिक स्वार्थ के में डूब करके ऐसी चीजें कर रहे हैं, लगता है सेल्फ गोल करने में जुटे हैं। देश क्या चाहता है, देश क्या हासिल कर रहा है, देश कैसे बदल रहा है, इसमें इनको कोई सरोकार नहीं। ये लोग अपने स्वार्थ के लिए देश का समय और देश की भावना दोनों को आहत करने में जुटे हैं। भारत की संसद का जन भावनाओं की अभिव्यक्ति के पावन स्थान का ये लोग अपने राजनीतिक स्वार्थ की वजह से निरंतर अपमान कर रहे हैं। जैसे मेडिकल प्रोफेशन में जो डॉक्टर बनना चाहते हैं, उस क्षेत्र में एक बड़े टैलेंट पूल को अवसर मिलेगा और समाज के हर वर्ग को आगे बढ़ने के लिए, बेहतर करने के लिए प्रोत्साहन मिलेगा। गरीब के बच्चे को डॉक्टर बनने का रास्ता खुलेगा। भाइयों और बहनों, हेल्थ सेक्टर में भी बीते सालों में उत्तर प्रदेश में अभूतपूर्व काम हुआ है। कल्पना कीजिए, 4-5 साल पहले अगर कोरोना जैसी वैश्विक महामारी आती तो यूपी की क्या स्थिति होती। तब तो सामान्य सर्दी, बुखार, हैजा जैसी बीमारियों तक जीवन के लिए संकट बन जाती थी। आज उत्तर प्रदेश कोरोना टीकाकरण के मामले में करीब करीब 5.25 करोड़ के पड़ाव पर पहुंचने वाला पहला राज्य बन रहा है। वो भी तब जब राजनीतिक विरोध मात्र के लिए मेड इन इंडिया वैक्सीन को लेकर कुछ लोगों द्वारा भ्रम फैलाया गया, झूठ प्रचारित किया गया। लेकिन यूपी की समझदार जनता ने हर भ्रम, हर झूठ को नकार दिया। मुझे विश्वास है कि उत्तर प्रदेश सबको वैक्सीन, मुफ्त वैक्सीन अभियान को और तेज गति से आगे बढ़ाएगा। और मास्क, 2 गज की दूरी के नियमों में ढील नहीं आने देगा। एक बार फिर से पीएम गरीब कल्याण अन्न योजना के सभी लाभार्थियों को मैं बहुत बहुत शुभकामनाएं देता हूं। और आने वाला समय तो त्योहारों का समय है, दिवाली तक त्योहार ही त्योहार आ रहे हैं। और इसलिए हमने तय किया है कि इन त्योहारों में हमारे किसी गरीब परिवार को तकलीफ न हो, इसलिए दिवाली तक ये मुफ्त राशन देने का चालू रहेगा। मैं फिर एक बार आप सबको आने वाले सभी त्योहारों के लिए बहुत बहुत शुभकामनाएं देता हूं। आप स्वस्थ रहे, आपका परिवार स्वस्थ रहे। बहुत बहुत धन्यवाद। तो आरोग्य क्षेत्र ने लईने पण खास यूपीनी बाबत जणावी छे। जो 4-5 वर्ष पहला कोरोना आव्यो होत तो शुं स्थिति होत, तेने लईने पण सवाल उभो कर्यो छे। तो अभूतपूर्व काम थयुं छे ने आगळ पण काम करता रहीशुं। आ साथे साथे पीएमए ए पण जणाव्युं छे
गरीब माटे राशन किट ने लईने राशन जे आपवामां आवी रह्युं छे ते दिवाळी सुधी यथावत रहेशे, कारण के हवे तहेवारोनो समय छे अने लगातार तहेवारो यथावत रहेशे। दिवाळी सुधी तहेवारो छे अने ते दरमियान गरीबो माटे अन्नी कोई अगवड़ न पड़े ते माटे सरकार तरफ थी आ सहाय करवामां आवी रही छे अने राशनो वितरण करवामां आवशे। तो भारत में बनेली रसी अंगे पण केटलाक लोकोए भ्रम फैलाव्यो होवाने लईने पण कटाक्ष कर्यो छे अने बाबतने लईने पण प्रहार कर्यो छे पीएमए। મહીસાગરમાં ભાજપના નેતાની હત્યા મામલે તપાસ કરવાને લઈને આદેશ કરવામાં આવ્યા છે। ડોગ સ્ક્વોડ અને એફએસએલએ તપાસ શરૂ પણ કરી દીધી છે। અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે। તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે। ત્રિભુવન પંચાલ અને તેમના પત્નીની હત્યા થઈ છે। ત્રિભુવનભાઈનો મોબાઈલ હજુ પણ પોલીસને નથી મળ્યો। મોબાઈલમાં રિંગમાં વાગે છે, પરંતુ મોબાઈલ લોકેશન શોધવા પોલીસે તપાસ તેજ કરી છે। તો પોલીસ હાથે મોબાઈલ આવ્યા બાદ જ હત્યાનું સાચું કારણ જાણી શકાશે। तो हत्यानुं साचुं कारण शोधवा माटे मोबाइल खूब जरूरी छे अने तेथी ज पोलीसे ए दिशामां पण तपास हाथ धरी छे। મહીસાગરમાં ભાજપના નેતાની હત્યા મામલે તપાસ તેજ કરવામાં આવી છે। ભાજપના નેતા જ તેમજ તેમના પત્નીની પણ હત્યા કરી દેવામાં આવી છે। હત્યાનું સાચું કારણ શું હોઈ શકે છે, આરોપીઓને આંગે શું ષડયંત્ર રચ્યું હતું અને કેવી રીતે હત્યાની આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, આ તમામ બાબતો જાણવા માટે તપાસ તેજ કરવામાં આવી છે। તો વધુ માહિતી સાથે જોડાઈ રહ્યા છે સંવાદદાતા મિતેશ ભાટિયા। મિતેશ, જે પ્રકારે હાલમાં તપાસનો ધમધમાટ તેજ કરી દેવામાં આવ્યો છે, મોબાઈલ શોધવાની જે હાલમાં સૌથી પહેલી કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે, શું કઈ હાથ લાગ્યું છે અને વધુ શું અપડેટ? ચોક્કસથી જો વાત કરવામાં આવે તો લુણાવાડા તાલુકાના ભોલાના પાલ્લા ગામે એક ભાજપના કાર્યકર અને સમાજના અગ્રણી કહેવાતા ત્રિભુવનભાઈ અને જસોદાબેન તેમની પત્નીના બંનેનું ગત રાત્રિના રોજ કોક અજાણ્યા ઇસમ દ્વારા હત્યા કરી દેવામાં આવી છે। માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારી અને તેની હત્યા કરી દેવામાં આવી છે। જોકે સમગ્ર પગલે સવારે વહેલા દૂધ ભરવાના સમયે લોકોને જાણ થઈ હતી અને તેના પગલે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેના પગલે પોલીસ અધિકારી સહિતનો ઉચ્ચ કાફલો અહીંયા ખડકી દેવામાં આવ્યો હતો અને સમગ્ર તપાસ તેજ કરવામાં આવી છે। બિલકુલ, તે ડોગ સ્પોટ અને એફએસએલ ની મદદ લેવામાં આવી રહી છે તે બાબતને લઈને પણ જણાવશું મિતેશ? ચોક્કસથી જો વાત કરવામાં આવે તો સમગ્ર હત્યાના પગલે પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરી છે, જ્યારે એફએસએલ તેમજ ડોગ સ્કોડ પણ બોલાવવામાં આવી છે, તેને લઈને પણ અહીંયા તપાસ હાથ ધરી છે। આજુબાજુ જે રહેતા તેના સગા સંબંધી આજુબાજુના લોકોને પણ તેમને પૂછતાછ હાથ ધરી છે કે કોઈ દુશ્મન હતો કે પછી કોઈ અજાણ્યા ઇસમ સાથે કોઈ બળ બનાવ બન્યો હતો, તો તે બાબતે તપાસ હાથ ધરી છે। પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળી રહ્યું છે કે તેમનો મોબાઈલ છે તે હજુ સુધી પોલીસના હાથે લાગ્યો નથી, રિંગ જાય છે પણ મોબાઈલ હજુ સુધી હાથે લાગ્યો નથી, એટલે કે કહી શકાય છે હવે થોડા ક્ષણોમાં મોબાઈલનું લોકેશન જાણવાનો પણ પોલીસે પ્રયત્ન હાથ ધર્યો છે, જેના આધારે જે હથિયારો છે તેને શોધવામાં સફળ રહેવાશે। જી બિલકુલ, આભાર આ માહિતી બદલ। ભાજપના નેતાની હત્યા મામલે તપાસના આદેશ કરવામાં આવે છે, તપાસની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે, અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે, આ સાથે સાથે ડોગ સ્ક્વોડ અને એફએસએલની પણ તપાસ જે છે તે ચાલી રહી છે। તપાસના આદેશ અપાયા બાદ તમામ રીતે કામગીરીને તેજ કરી દેવામાં આવી છે। મોબાઈલ લોકેશનને લઈને હાલમાં સૌથી પહેલા જે કામગીરી છે તે જોવા મળી રહી છે। પાલા ગામે ભાજપના નેતાની હત્યા કરવામાં આવી હતી ત્યારે ગૃહરાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ પણ સમગ્ર મામલે તપાસના આદેશ કર્યા છે। મહીસાગરમાં જે પંચાલ પરિવારના કેટલાક અજાણ્યા શખ્સોએ ગઈકાલે મોડી રાત્રે એની હત્યા કરવા માટેનો જે પ્રયાસ થયો છે એના માટે મારે લોકલ એસપી સાથે વાત થઈ છે, એલસીબી એસઓજી અને એના માટે સ્પેશિયલ ટીમ બનાવીને ઝડપથી એમના ઉપર હુમલો કરવાવાળાને પકડવા માટેની જરૂરી સૂચનાઓ આપી છે। માનવ તસ્કરીનો પ્રયાસને લઈને હાલમાં જે ઘટના બની છે તેની વિગતો પ્રાપ્ત થઈ રહી છે। 11 માસની બાળકીને વેચવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું। માનવ તસ્કરી કરતા મુંબઈના વ્યક્તિને ફોટો પણ મોકલવામાં આવ્યો। બંગાળ પોલીસે જાણ કરતા આખો મામલો સામે આવ્યો છે। ચાંદખેડા પોલીસમાં દંપતી સહિત 3 સામે ગુનો દાખલ થયો છે। આરોપીએ ઘર છોડીને ભાગવાનો પ્રયાસ કર્યો છે।
बनासकांठाना कणोदर गाममां वर्ष 2013 थयेल बावळा बगोदरा आयसर गाड़ी लूंट केसना मुख्य आरोपी जोगाजी उर्फे जगदीशने पोलीसे झड़पी लीधो छे। अंदाजित 2.5 करोड़ रूपियानी लूंट बाद आरोपी आंतरराज्य नास्ता फरता रीढ़ा आरोपीने बनासकांठा जिला पोलीसे जेलना सड़िया पाछळ धकेली दीधो छे। आरोपी दांता वडगाम हिम्मतनगर अने राजस्थानना सांचोरमां बकराचोरीना गुनाओमां पण संडोवायेलो होवानुं जाणवा मळ्युं छे। કેટલાક જે તે વખતે પકડાયેલા હતા, પરંતુ આ આરોપી છે એ ગુના કરવાની ટેવવાળો હતો અને એ જે છે એ માસ્ટર માઇન્ડ છે અને એ અહીંયા પાલનપુર તાલુકાના કાણોદર વિસ્તારનો હોય। વડોદરામાં ડેન્ગ્યુથી આશાસ્પદ ખેલાડીના મોતના સમાચાર। 19 વર્ષીય ખેલાડીનું ડેન્ગ્યુથી મોત થયું છે। આજવા રોડ ખાતે રહેતી સાક્ષી રાવલના મોતના સમાચાર। સાક્ષી રાવલ નેશનલ પ્લેયર હતી, 2019માં ઝારખંડમાં યોજાયેલ જુડો સ્પર્ધામાં મેડલ જીત્યો હતો। સાક્ષી રાવલે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો। પાણીજન્ય રોગચાળાએ નેશનલ પ્લેયર સાક્ષી રાવલનો ભોગ લીધો છે। નેશનલ પ્લેયર સાક્ષી રાવલના મોતથી પરિવારજનો અને સાથી ખેલાડીઓમાં શોકનો માહોલ છે। બીકોમ સેકન્ડ યર એમએસ યુનિવર્સિટીમાં અને રાષ્ટ્રીય કક્ષાની ખેલાડી હતી જુડો પ્લેયર જુડો અને કુરાશ અને 2019માં નેશનલ લેવલ બ્રોન્ઝ મેડલ જીતેલું હતું। આ આ ડોક્ટરની જે પ્રાઇવેટનો જે ક્લિનિક છે એની ખરેખર બે દરકારી છે અને એસએસસીમાં આવ્યા પછી આ ક્લિયર થયું કે આને ડેન્ગ્યુની બીમારી હતી અને સારવાર ખોટી આપવામાં આવેલી। પછી જ્યારે ડેન્ગ્યુની સારવાર આપવામાં આવી પણ ત્યાં સુધી બહુ મોડું થઈ ગયું હતું અને રાત્રે આ છોકરીએ 11 વાગે છેલ્લો શ્વાસ લીધો। વધુ માહિતી આપશે સંવાદદાતા અંકિત। અંકિત, આશાસ્પદ ખેલાડીના મોતને લઈને પરિવારજનો સાથે સાથી ખેલાડીઓ પણ હાલમાં જે શોકની લાગણીમાં છે, પરંતુ સાથે સાથે તબીબની બેદરકારીને લઈને પણ જણાવવામાં આવી રહ્યું છે, શું અંગેની વધુ વિગતો? બિલકુલ વિદાતા, તમને જણાવી દઉં કે જે આશાસ્પદ ખેલાડી હતી જે એ છોકરી જે છે આજે તંત્રના પાપે મૃત્યુ પામી છે, જે એક ડોક્ટરની જે દરકારી અને તે હાલ ચોમાસું જે જયારે શરૂ થયું છે ત્યારે તંત્ર દ્વારા જે કોઈ પણ મચ્છરજન્ય રોગો જે થાય છે એના માટે કોઈ કાર્યવાહી નથી, તેના કારણે શહેરમાં ડેન્ગ્યુ ઝાડા ઉલટીના જે કેસો જે વધ્યા છે ત્યારે ડેન્ગ્યુ એ આજે દેશની એક આશાસ્પદ ખેલાડીનું જે છે તે જીવ લીધો છે। તંત્ર કોઈ પણ પ્રકારની ડેન્ગ્યુની કામગીરી નથી કરતું હોવાના કારણે છોકરીને ડેન્ગ્યુ થયો હતો, જયારે એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી ત્યારે તબીબની જે બેદરકારી હતી તેને ડેન્ગ્યુ સિવાયની સારવાર આપવામાં આવી અને તેના કારણે આજે છોકરીનું મોત નીપજ્યું છે। આજે છોકરી તો નેશનલ લેવલની પ્લેયર હતી અને એના અને તેના કારણે એના જે લોકો જેના જે સાથીઓ છે એના કોચ છે એના પરિવારજનો છે તમામ લોકો શોક ઘેરા શોકની લાગણીની અંદર પસરી છે। બિલકુલ જી અંકિત, જેમ આપ જણાવી રહ્યા છો કે તંત્રના પાપે આ પ્રકારની ઘટના બની છે, આશાસ્પદ ખેલાડીના મોતના સમાચાર, આ સાથે સાથે લોકોમાં પણ રોષની લાગણી છે। જો વડોદરાની વાત કરવામાં આવે તો પાણીજન્ય રોગચાળો પણ તેટલો જ લોકોને પરેશાન કરી રહ્યો છે, આ પહેલા પણ દૂષિત પાણીની સમસ્યા વારંવાર વડોદરામાં સામે આવી ચૂકી છે, શું આમાં પણ કંઈક આ જ પ્રકારનું કારણ માની શકાય? હા જી બિલકુલ વિધાતા, માની શકાય, કારણ કે અગાઉ પણ 1.5 વર્ષ પહેલા પૂર્વ અને દક્ષિણ વિસ્તારને ડોળું પાણી અને ખરાબ પાણી મળતું હતું ત્યારે પણ તંત્ર નિષ્ફળ ગયું હતું અને હવે જે વરસાદ બાદ જે પાણીજન્ય એટલે જે મચ્છરો છે તે ડેન્ગ્યુના મચ્છરથી તે પાણીની અંદર થાય છે, પાણીજન્ય રોગોના કારણે આજે જે સાક્ષી રાવલ છે જે આશાસ્પદ ખેલાડી હતી 19 વર્ષની ઉંમરની જેને આજે એમનો જીવ ગુમાવ્યો છે। તંત્ર હજુ સુધી નથી, આની અગાઉ પણ પાણીજન્ય રોગોના કારણે 3 લોકોના મોત થયા હતા, એક વખત તો સ્થાનિક લોકોએ જે છે ગંદા પાણીના કારણે સુરતમાં આજીઓમાં ટેસ્ટમાં આવેલ એક વ્યક્તિએ અકસ્માત સર્જ્યો, અલ્ટો કાર લઈને ટેસ્ટ આપવા આવેલા કાર ચાલકે મોંઘીદાત ઓડી સાથે કારને અથડાવી હતી। આરટીઓમાં બુધવારે ફોર વ્હીલરની ડ્રાઈવ ટેસ્ટ અપાવવા માટે આવેલા એક ઉમેદવારે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા તેની અલ્ટો કાર મોંઘીદાત ઓડી કાર સાથે અથડાઈ ગઈ હતી। એક વર્ષ પહેલા જ ટેક્સ નહીં ભરનારી હરિયાણાની એક ઓડી કારને સુરત આરટીઓએ ચેકિંગ સમયે પકડીને જમા કરી હતી, જે કાર આરટીઓમાં પડી હતી, આરટીઓ કેમ્પસમાં હતી, તેવામાં જ બુધવારે ડ્રાઇવિંગ ટેસ્ટ અપાવવા માટે અલ્ટો કાર લઈને આવેલા એક ઉમેદવારે સ્ટીયરિંગ પરથી ગુમાવ્યો હતો કાબુ અને તેને કારણે જ તે ઉમેદવારની અલ્ટો કાર સીધી જ હરિયાણાની ઓડી કાર સાથે અથડાઈ હતી। અધિકારીઓએ પણ તાકીદે આ વાતની જાણ ઓડી કારના માલિકને કરી હતી,
જેના આવ્યા બાદ બંને કાર માલિક વચ્ચે બેઠક થઈ હતી, જો કે બંને એક સમાજના હોવાથી સમાધાન થઈ ગયું હતું. અને મહત્વના સમાચારો સાથે પાછા ફરીશું એક બ્રેક બાદ. વર્ષી રાજ્યમાં વરસાદ ખેંચાતા સરેરાશ ઓછો વરસાદ નોંધાયો છે, જેના કારણે અમુક ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હાલ સરકારના જણાવ્યા અનુસાર પુરવઠા વિભાગની જોગવાઈ અનુસાર પીવાનું પાણી અનામત રાખવામાં આવ્યું છે, જે માટેની રાજ્યના કોઈપણ બંધમાંથી સરકાર દ્વારા હાલ ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં નથી આવતું. છતાં પણ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નર્મદા નદીમાં અંદાજિત 12,000 ક્યુસેક પાણીની આવક થઈ હતી, જે બંધમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવા સરકાર વિચારણા કરી રહી છે. જો અત્યારે વરસાદ દર વર્ષ કરતાં રાજ્યમાં જે એવરેજ હોવો જોઈએ એના કરતાં ઓછો છે, ગુજરાતના નર્મદા સહિતના લગભગ તમામ મોટાભાગના ડેમોમાં પાણી ખૂબ ઓછું છે. ગાંધીનગરમાં 6 ઓગસ્ટે ઇન્વેસ્ટર્સ મીટ ફોર ઓઇલ એન્ડ ગેસ એપ્લાગ્રેશન એન્ડ પ્રોડક્શન યોજવા જઈ રહી છે. આ સમિટ પેટ્રોલિયમ અને ગેસ સેક્ટર માટે મહત્વપૂર્ણ બની રહે છે. પંડિત દીનદયાળ એનર્જી યુનિવર્સિટીના ઉપક્રમે યોજાનાર આ સમિટમાં ગુજરાતના મુખ્યપ્રધાન વિજય રૂપાણી અને ઉર્જાપ્રધાન સૌરભ પટેલ અતિથિ વિશેષ તરીકે હાજરી આપશે. ગુજરાતના એનર્જી સેક્ટરમાં ઓઇલ અને ગેસની તકો વધારવામાં તેમજ કેમ્બે બેઝિન અને કચ્છ સૌરાષ્ટ્ર બેઝિનમાં નવી તકો શોધવા એ મુખ્ય હેતુ છે, જેના માટે આ સમિટમાં માહિતી આપવામાં આવશે. इन्वेस्टमेंट का है ये मीट पेट्रोलियम मिनिस्ट्री दिल्ली के पेट्रोलियम मिनिस्ट्री ऑफ पेट्रोलियम एंड नेचुरल गैस डायरेक्टर जनरल ऑफ हाइड्रोकार्बन एंड गुजरात सरकार के ऊर्जा मंत्रालय के द्वारा की जा रही है. इसका मेन उद्देश्य गुजरात में इन्वेस्टमेंट की अपॉर्चुनिटीज को ढूंढना और उनको प्रभावित करना है. સુરતમાં આવાસના ફોર્મ લેવા લાંબી લાઇનો લાગી. હીરાબાગ સ્થિત કોટક મહિન્દ્રા બેંકની બહાર લાઇનો લાગી. વહેલી સવારથી જ ફોર્મ લેવા માટે લોકોએ કતારો લગાવી. ફોર્મ લેવા માટે લોકોનો ધસારો જોવા મળી રહ્યો છે, તો મહિલા અને બાળકો પણ લાઇનમાં ઉભા છે. અંબાજીના દાંતામાં સીઆરપીએફના નિવૃત્ત જવાનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સ્વાગતથી વાંધો નથી અને દેશની સેવા કરનાર વીર જવાનોનું ભવ્ય સ્વાગતને સલામ પણ છે, પણ કોરોના કાળમાં સ્વાગતમાં ઉમટેલી ભીડ સમસ્યા સર્જી શકે છે. જવાનના સ્વાગતમાં ભારે ભીડ ઉમટેલી જોવા મળી, જેમાં સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કના નિયમોના લીરે લીરા ઉડ્યા. નાની બાળકીઓ હોય કે મોટાઓ, અનેક લોકો માસ્ક વગર જ જોવા મળ્યા. સીઆરપીએફમાંથી હરિશ્ચંદ્રસિંહ રાણા સેવાનિવૃત્ત થઈ વતન આવતા તેમનું ડીજેના તાલે સ્વાગત કરવામાં આવ્યું, પણ આ સ્વાગતમાં કોરોનાના નિયમોને ભૂલાવી દેવાયા. રક્ષાબંધનમાં ભાઈ બહેનની રક્ષા માટે રાખડી બાંધતી હોય છે, ત્યારે હવે રાખડી ભાઈને પ્રદૂષણ વાતાવરણના રેડિયેશનથી પણ બચાવશે. રક્ષાબંધનની રાખડી ભાઈની તમામ મુશ્કેલીઓમાં રક્ષા કરે છે, પણ આજના પ્રદૂષિત થતા વાતાવરણમાં પ્રદૂષણથી રક્ષા કરવા માટે માર્કેટમાં આવી ગઈ છે ઇકો ફ્રેન્ડલી રાખડી. જી હા, ઇકો ફ્રેન્ડલી આ રાખડી રેડિયેશન સામે ભાઈની રક્ષા કરે છે. આ રાખડીઓ ખાસ ગાયના ગોબરમાંથી બનાવવામાં આવે છે. ગાયના છાણમાંથી બનાવેલ વૈદિક રાખડીઓ તૈયાર કરવામાં આવી છે. અત્યાર સુધી બજારમાં ઇકો ફ્રેન્ડલી દીવા સ્ટેક જેવી વસ્તુઓ છાણ આધારિત મળતી હતી, પરંતુ હવે બજારમાં છાણમાંથી બનાવેલ ઇકો ફ્રેન્ડલી રાખડીઓ પણ જોવા મળશે. કે માધ્યમ સે 35 આદિવાસી મહિલાઓ કો રોજગાર મિલ રહા હે ઓર ગોબર કા જો પૈસા જાતા હે ઉસસે ગાયો કા ચારા હો જાતા હે જો લોગ ઉસકો બેચ રહે હે ટ્રાન્સપોર્ટ કર રહે હે સબકો 2 રૂપિયે કા રોજગાર મિલ રહા હે. જો લોગ રાખી પહેન રહે હે ઉનકો એન્ટી રેડિયેશન એક્ટિવિટી મિલ રહી હે. જો બહેને ભાઈઓ કો રાખી બાંધ રહી હે વો રાખિયા ભાઈઓ કો એન્ટી રેડિયેશન પાવર સે બચા રહા હે. સુરતમાં ગૌ સંવર્ધન માટે કાર્ય કરતી એક સંસ્થાએ છાણમાંથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી વૈદિક રાખડીઓ બજારમાં મૂકી છે. ઇકો ફ્રેન્ડલી રાખડીઓની સાથે સાથે આ સંસ્થા દ્વારા મહિલાઓને રોજગારી મળી રહે તે પણ છે. આ રાખડીઓ દક્ષિણ ગુજરાતની આદિવાસી મહિલાઓ દ્વારા બનાવવામાં આવે છે અને આ રાખડીઓ થકી તેમને સારી એવી આવક પણ મળે છે. આ રાખડીની કિંમત પણ માત્ર 30 રૂપિયા જેટલી રખાઈ રહી છે. આ રાખડી ભલે છાણમાંથી બનાવવામાં આવી છે, પરંતુ પાણીમાં ભીની થવા છતાં પણ તે બગડતી નથી. કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 ગુજરાતી, સુરત. જૂનાગઢના કોયલી ગામની મહિલાઓ અનોખી રાખડી બનાવી રહી છે.
गोपी मंडल जूथनी रचना करी गायना छाणमांथी राखड़ी बनावी रोजगार मेळवी रही छे। कोयली गामनी महिलाओं गौशाला बनावी वधुमां वधु गायोना संवर्धननुं कार्य करी रही छे। राखड़ी बनावी महिलाओं प्रतिदिन 250 रूपियानी आवक पण मेळवी रही छे। तो अवनवा आकारनी राखड़ीनी किंमत रूपिया 10 थी लईने 30 सुधी राखवामां आवी छे। ગોબરમાંથી રાખડી બનાવીએ કે બહેનોએ અમને કીધું કે કાંઈ વાંધો નહીં બહેનો બનાવો, અમે પણ તમને પૂરો સપોર્ટ આપશું। અમે ગાયમાંથી અવનવી ડિઝાઇનની રાખડી બનાવીએ છીએ। ગોપી મંડળ જૂથ અમે આ રક્ષાબંધનની રાખડી બનાવીએ છીએ। અમને ભાવનાબેન 250 રૂપિયા રોજ આપે છે, તો એમાંથી અમારું ઘર પણ ચાલે છે અને ગાયના ગોબરથી અમારું શરીર પવિત્ર પણ થાય છે। નેટવર્ક 18 ફેડરલ બેંક સંજીવની ગાડી ભારતભરના કોવિડ અસરગ્રસ્ત જિલ્લાઓના ચક્કર લગાવી રહી છે। રસી માટે જાગૃતિ ફેલાવવા મારી પહેલને તમે પણ સમર્થન આપી આ અભિયાનને વધુ મજબૂત બનાવો। ચાલો જાણીએ કે સંજીવની ગાડી કયા જિલ્લામાં અને કયા ગામમાં પહોંચી છે। સંજીવની ગાડી મહારાષ્ટ્રના નાસિકના ડુબેર અને સિન્નર ગામની મુલાકાત લીધી, તો આંધ્રપ્રદેશના ગંટુરમાં અડાવુલાવીડી અને સાથે કુચીના પુડીની પણ મુલાકાત લીધી। સંજીવની ગાડી અત્યાર સુધીમાં 496 ગામડાઓના 2,52,750 લોકો સાથે મુલાકાત કરી અને રસી વિશે લોકોને જાગૃત કર્યા। શું ખરેખર સેનેટાઇઝરથી નુકસાન પહોંચે છે? શું રસી ખરેખર ડીએનએને બદલી નાખે છે? શું રસીકરણ ખરેખર તમને કોરોનાથી ઇન્ફેક્ટ કરી શકે છે? શું તમને આવા કોઈપણ સવાલો મૂંઝવી રહ્યા છે? તો હવે એક જગ્યા એવી છે કે જ્યાં તમને તમારા તમામ સવાલોના જવાબો મળી જશે અને તે પણ તમારા ફોન પર। નેટવર્ક 18 અને ફેડરલ બેંકના રાષ્ટ્રવ્યાપી કોરોના વિરોધી સંજીવની અશોર્ટ ઓફ લાઇફ કેમ્પેઇનના ભાગરૂપે રસીકરણ માટે જાગૃતિ ફેલાવવા માટે એક વોટ્સએપ હેલ્પલાઇન લોન્ચ કરવામાં આવી છે। તમારે માત્ર 7977773753 નંબર પર એક વોટ્સએપ કરવાનો રહેશે અને તમને તમારા સવાલોના જવાબો તમારા વોટ્સએપ પર જ મળી જશે, અને તે પણ એવા કે જે વેરીફાઈડ કરેલા અને ક્રોસ ચેક કરેલા હશે। તમારી કોઈપણ મૂંઝવણને હવે વોટ્સએપ કરો અને માત્ર એક નંબર પર જ મેળવો તમારા બધા જ સવાલોના જવાબ તમારી સ્ક્રીન પર। વધુ માહિતી માટે સંપર્ક કરો www.moneycontrol.com/sanjeevni। આ સાથે જ આ બુલેટિનમાં અત્યારે આટલું જ, પણ વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો ન્યૂઝ 18 ગુજરાતી સાથે। નમસ્કાર।